I'm habituated with my pain. And so I love wine. That helps me to forget everything, the pain. અરે શું કહું, પીડા ને દર્દ ને દુઃખ બહુ ગમે છે, બહુ જ ગમે છે, બહુ ગમે છે. એની આદત થઈ ગઈ. કેમ કે એને એક એવી આદત પાડી, शराब चीज ही ऐसी है जो न छोड़ी जाए, ये मेरे यार के जैसी है, खुदा का शुक्र है वरना गुजरती कैसे शाम, शराब जिसने बनाई उसे हमारा सलाम. આ દર્દને ભૂલવા માટે મેં શરાબને યાદ કરવા માંડી. છાતીનું દર્દ, દિલનું દર્દ માટે મેં શરાબને છાતીએ લગાડી. અરે આ પીડા જે દર્દ છે એના માટે તો મને એટલે પ્રેમ છે કે એને શરાબની અને શરાબખાનાની ઓળખાણ કરાઈ. શું કહું, એનો ઉપકાર છે, એનો ઉપકાર છે દરેક દર્દ, દરેક પીડાનો. કેમ કે દર્દ અને પીડા ભૂલવી તો પડશે ને, અને ભૂલવા માટે મારો શ્રેષ્ઠ મિત્ર શરાબ છે. મારા સાચા મિત્રો છે ને એ બધા શરાબખાનામાં છે, મદિરાલયમાં. અમે ઘૂંટડે ઘૂંટડે શરાબ નથી પીતા, અમે ઘૂંટડે ઘૂંટડે અમારું દર્દ, અમારી પીડા પીએ છીએ. લોકોને દેખાય છે અમે શરાબ. मुझे पीने का शौक नहीं, पीता हूं गम भुलाने को. શું કરીએ, દર્દ ને પીડાને કેટલો કેટલો બધો આભાર માનું. એને મને એક નવી ઓળખાણ આપી સમાજમાં. સમાજમાં હું પ્રતિષ્ઠિત થઈ ગયો. જ્યાં જઉં છું ત્યાં લોકો મને શરાબી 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 કહે છે. આ ઓળખાણ એમને થોડી મળે છે, એ મારા દર્દથી મળે છે. સાચું કહું, હું શરાબ ને દારૂ પી લઉં છું ને પછી હું માત્ર સાચું જ બોલી શકું છું. એટલે લોકો મારો વિશ્વાસ કરવા માંડે છે. તમે વિચારો, લોકોને મારો વિશ્વાસ શરાબ પીવું પછી જે બોલું એમાં છે. પીધા વગર જો હું કઈ વાત કરીશ તો લોકો મારી વાત માનતા નથી. આનાથી મોટી પ્રતિષ્ઠા મને સમાજમાં કોણ અપાઈ શકે? મારું દર્દ, મારી પીડા જે મને મદિરા લઈ ગયું.